હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી કડક સુગર ફ્રી મસાલા ચા. ચા તો આપણે બધા દરરોજ સવારે બનાવીને પીતા હોય છે, પણ શિયાળામાં સવારે જો 1 કપ આવી મસાલા ચા મળી જાય તો આખો દિવસ બની જતો હોય છે. જો તમારી પાસે ચાનો મસાલો ના હોય ત્યારે પણ તમે આ રીતે આ મસાલા ચા ફક્ત 10 જ મિનિટમાં બનાવીને પી શકો છો. તો ચલો પરફેક્ટ માપ સાથે આ ઇન્સ્ટન્ટ સુગર ફ્રી મસાલા ચા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં એક નાની ખાંડી લઈ લીધી છે. એમાં આપણે 6 થી 7 ફ્રેશ તુલસીના પત્તા એડ કરી દઈશું. અડધા ઇંચનો આપણે એક નાનો તજનો ટુકડો ઉમેરીશું. 2 નંગ આપણે એમાં લીલી ઇલાયચી ઉમેરી દઈએ. 3 નંગ આપણે એમાં લવિંગ ઉમેરી દઈશું. 5 કાળા મરી ઉમેરી દઈએ. અડધા ઇંચનો આપણે આદુનો ટુકડો ઝીણો સમારીને ઉમેરીશું, કારણ કે જો આખો ઉમેરીશું તો વટાશે નહીં, એટલે આપણે આ રીતે ટુકડા કરીને એડ કરીશું તો ફટાફટ વટાઈ જશે. જો તમારે આમાં 4-5 ફુદીનાના પાન એડ કરવા હોય તો પણ કરી શકો છો. હવે આ બધું જ આપણે અધકચરું એવું વાટી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ મેં અધકચરું એવું વાટી લીધું છે. જો તમારી પાસે ચાના મસાલાનો પાવડર ના હોય તો તમે આ રીતે ફ્રેશ બધું જ વાટીને લઈ શકો છો. તો હવે આપણે ચા બનાવી લઈએ. ગેસ ઉપર મેં એક સોસપેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 1.5 કપ જેટલું એટલે કે 300 ml જેટલું પાણી ઉમેરીશું. 1 કપ અહીંયા મારો 200 mlનો છે. 1-2 મિનિટ પછી પાણી જ્યારે સહેજ ઉકળવા લાગે ત્યારે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલી લીલી ચા ઉમેરીશું, જેને લેમન ગ્રાસ પણ કહે છે. એને મેં ધોઈને ઝીણી સમારીને એડ કરી છે. આ લીલી ચા તમને કોઈ પણ શાકભાજીવાળાની દુકાને કે જે ધાણા ફુદીના વેચે છે ત્યાં તમને આ રીતે મળી જશે, જેને મેં ધોઈને એડ કરી છે. આનાથી ચાનો ટેસ્ટ ખૂબ જ સરસ ડિફરન્ટ આવે છે, તો એને તમે ચોક્કસ ઉમેરો. હવે આપણે જે મસાલો વાટીને રાખ્યો હતો એ બધો જ આમાં એડ કરી દઈએ. અહીંયા આજે ચા છે મેં 2 વ્યક્તિના હિસાબથી બનાવી છે. સરસ મિક્સ કરીને હવે આપણે એમાં 2 ચમચી એટલે કે 2 ટીસ્પૂન ચા એડ કરીશું. અહીંયા મેં વાઘ બકરી ચાની ભૂકી લીધી છે. એકવાર એને આપણે મિક્સ કરી લઈએ ચમચીથી, અને જ્યાં સુધી હવે આ પાણી અડધું ના રહી જાય, એટલે કે 1.5 કપમાંથી પોણા કપ જેટલું ના રહી જાય ત્યાં સુધી 2 થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે ઉકળવા દેવાનું છે. 2 થી 3 મિનિટ પછી જ્યારે આપણું પાણી અડધી ક્વોન્ટિટીનું થઈ જાય ત્યારે આપણે એમાં 1 કપ ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ ઉમેરીશું. 200 ml જેટલું મેં દૂધ ઉમેર્યું છે. જો પાણી અને દૂધની ક્વોન્ટિટી તમે સેમ રાખવા માંગો તો પણ રાખી શકો છો. 1.5 કપ પાણી લીધું હતું તો 1.5 કપ જ દૂધ એડ કરી શકો છો. હવે એમાં 1/2 ટીસ્પૂન જેટલું આપણે સુગર ફ્રી પાવડર એડ કરીશું. જો મીઠાશ ઓછી લાગે તો બીજું એડ કરી શકાય છે, પણ આટલામાં જ ચામાં મીઠાશ આવી જશે. જો રેગ્યુલર ખાંડ ઉમેરવી હોય તો તમારે 3 થી 4 ચમચી ખાંડ એડ કરવી પડશે, કાં તો પછી વધારે ઓછી તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ખાંડ એડ કરવાની છે. હવે 4 થી 5 મિનિટ આપણે ચાને મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દેવાની છે. ચાને આપણે જેટલી ઉકાળીશું એટલી જ ચા આપણી ટેસ્ટી લાગશે, કારણ કે જે પાણી એડ કર્યું હતું એ પણ ઓછું થશે અને ઉકળવાથી ચાની કન્સિસ્ટન્સી પણ ગાઢી થાય છે. તો વચ્ચે વચ્ચે આ રીતે ચમચાથી કે ચમચીથી એને હલાવતા રહેવાનું છે. 5 થી 6 મિનિટ પછી આપણી મસાલા ચા બનીને તૈયાર છે. એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો ગેસ બંધ કરી દઈએ અને હવે આ ચાને આપણે 1 કપમાં ગળણીથી ગાળીને સર્વ કરી લઈશું. આટલા મેઝરમેન્ટમાં 2 થી 2.5 કપ ચા આરામથી બની જાય છે. તો તમે પણ આ મસાલા ચા ચોક્કસથી બનાવજો. આપણે આમાં ખાંડની જગ્યાએ સુગર ફ્રી પાવડર એડ કર્યો છે, તો ડાયાબિટીક પેશન્ટ માટે પણ નુકસાન નથી. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.